वचनामृत क्रमांक 19 700 मानिति वाक्य 527 वाक्य देशाटन करूं। परम कृपाल देव एम लख्यू देशाटन करूं। देशाटन एटले जुदा जुदा देशों में जवूं ते एटले ज्यां तीर्थस्थानों में नानी पुरुषों भेटो थवानी संभावना होय त्यां जरूर देशाटन करूं। जेम के उदयाधीन परम कृपाल देव ने मुंबई में रहूं थेलूं तो तेमना समागम माटे परम पूज्य प्रभु श्रीजी के पूज्य श्री सौभाग भाई जेवा पण जता हता के जेथी सत्संगनो जोग थाय माटे आत्मार्थे देशाटन करूं पण बीजी रीते नहीं। उपदेशामृतमां परम पूज्य प्रभुश्रीजी जणावे छे 5-7 ऊपर जीवन चरित्रमां के श्री लल्लूजी स्वामीना भाव तो श्रीमद राजचंद्रना समागम माटे वर्तता हता अने मुंबईमां संमत 1949 चोमासुं गाळवानुं नक्की थयुं एटले मुंबई पहोंच्या पछी श्रीमदना समागम माटे तेमनी दुकाने गया। श्रीमदे पूछ्युं तमारे अहीं अनार्य जेवा देश में चातुर्मास केम करवो पड़ियो? मुनि ने अनार्य जेवा देश में विचारवानी आज्ञा थोड़ी ज होय छे। कृपाल देवे प्रवेशदा समागम माटे मुंबई प्रवेशी गया 1949 में त्यारे एमनी पेढ़ी पर पहुँचा त्यारे कृपाल देवे पूछ्यू के तमे अहीं अनार्य देव जेवा देश में चातुर्मास तमारे केम करवो पड़ियो? अनार्य जेवा मुंबई छे आर्य देश मां पण छतां अनार्य जेवा लोकोनी वृत्ति होवाथी केवा अनार्य जेवा देश मां चातुर्मास केम करवो पड्यो? मुनि ने तो अनार्य जेवा देश में विचारवानी आज्ञा थोड़ी छे। त्यारे प्रभुशीए कह्युं आपना दर्शन समागमनी भावना ने लीधे अहीं चातुर्मास कर्युं छे। आपना मने दर्शन थाय समागम थाय एना माटे आ मुंबई में चातुर्मास कर्युं छे। त्यारे कृपालदेवे पूछ्युं अहीं आवता तमने कोई आड़खील करे छे? त्यारे प्रवेशीए कह्युं के ना, अहीं आवुं तो कलाक कलाकनो समागम मळशे, कोई आड़खील नथी करतो, पण अहीं आवुं तो मने आपनो रोजे कलाक कलाकनो समागम मळशे। त्यारे कृपालदेवे कह्युं मळशे। अवसरे अवसरे श्री लल्लूजी श्रीमद्जीना समागम अर्थे पेढ़ी पर जता तेमने देखीने श्रीमद दुकान पर थी उठी एक जुदी पासेनी ओरडी में जई सुई गणांग सूत्र वगैरे में थी तेमने संभळावता समझावता। जारे जारे प्रवेशी आवे के एमनी दुकान में थी उठी ने बाजू में ज एमनी बीजी दुकान थी एटले पेढ़ी माटी उठी त्यां जईने एमने सुई गणांग वगैरे सूत्र समाधि सोपा शतक वगैरे पण समझावेली सत्र गाथा सुधी। आ प्रमाणे ज्या ज्ञानी पुरुषनो योग होय त्यां जरूर देशाटन करो। तीर्थस्थानोमां जवानुं मुख्य प्रयोजन शुं छे के एक तो त्यां कोई ज्ञानी पुरुषनो योग थई जाय तो जीवनमां पलटो आवी जाय, बीजों घरनी व्यवसायनी उपाधि के व्यवहारिक उपाधिमांथी निवृत्त थई અને ત્યાં કંઈ સદવિચાર જન્મી શકે, કેમ કે ઉપાધિમાં તો માણસ વ્યસ્ત હોય એટલે તીર્થસ્થાતોમાં કંઈ એવા સુંદર એકાંત જગ્યામાં વિચાર આવવાથી જીવનમાં જાગૃતિ આવી જાય। અને ત્રીજું કારણ કંઈક લોભ છૂટે, જીવનો લોભ કશાય અનાદિથી એને પીડે છે, આવા કારણોને લઈને તીર્થસ્થાનોમાં જવાનું કહ્યું છે। પણ જ્યાં સત્સંગનો જોગ જ ન હોય ત્યાં કંઈ આત્મલાભ થાય તેવું ન જણાય તો કે ત્યાં દેશાટન કરવું નહીં, પણ જ્યાં આત્મલાભ થતો હોય જ્ઞાની પુરુષનો યોગ હોય તો જરૂર દેશાટન કરવું। દેશાટન એટલે જુદા જુદા દેશમાં જવું તે। હવે 527મા વાક્યમાં તો કૃપાલદેવ એમ કે દેશાટન કરું, હવે 528મા વાક્યમાં એમ લખે છે કે દેશાટન કરવું નહીં, દેશાટન કરવું નહીં એટલે માત્ર મોજશોખ કરવા માટે ફરવા માટે દેશ વિદેશમાં દેશાટન
એટલે ફરવા પણ કરવું નહીં. આજે તો ધર્મના સ્થાનો પણ પિકનિક જેવા બની ગયા છે, તે નામ ભગવાનના તીર્થો અને ત્યાં જઈને ખાવું પીવું હરવું ફરવું એ જ મુખ્યત્વે બની ગયું છે. આ કાળનો પ્રભાવ છે. પણ કૃપાલ કે આવા મોજ શોખ માટે દેશ વિદેશમાં ફરવા જવું નહીં. કેમ? તો કે એથી આત્માની ઘણી શુભ વૃત્તિઓ મોળી પડી જાય છે. વૃત્તિઓમાં ઘણી મોળાશ આવે છે અને મોહમાં વિશેષ ખેંચાવાનું થાય છે, જેથી આત્મા કર્મોથી ભારે થઈને વિશેષ મલિન થાય છે. માટે દેશાટન કરવું નહીં. કૃપાળુદેવે વચનામૃતમાં 517 ઉપર જણાવ્યું કે જ્યાં સુધી ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા ચાલતી હોય ત્યાં સુધી વિશેષ મેળવવાની કલ્પનાએ મુમુક્ષુએ કોઈ એક વિશેષ અલૌકિક હેતુ વિના વધારે ઉપાધિવાળા ક્ષેત્રે જવું ન ઘટે. કેમ કે તેથી ઘણી સદવૃત્તિઓ મોળી પડી જાય છે અથવા વર્ધમાન થતી નથી. કે ઓછી ઉપાધિ હોય ત્યાં આપણી આજીવિકા ચાલતી હોય, તો કૃપાલદેવ કે જ્યાં વિશેષ મેળવવાની કલ્પનાએ મુમુક્ષુએ તો કંઈ વિશેષ અલૌકિક હેતુ સત્પુરુષનો યોગ વગેરેનો ન હોય તો ઉપાધિવાળા ક્ષેત્રે જવું ન ઘટે. કેમ કે એ ઉપાધિવાળા ક્ષેત્ર વડે જીવની ઘણી સદવૃત્તિઓ મોળી પડી જાય છે અથવા ત્યાં વર્ધમાન થતી નથી. કેમ કે એવા ત્યાં ઉત્તમ નિમિત્ત હોય ને, ઉપાધિ ઘણી હોય એટલે માણસને અવકાશ ન મળે. તેથી કૃપાલ ભલે ઓછું મળે તો પણ ઉપાધિ ઓછી જ્યાં હોય તેવા ક્ષેત્રમાં રહેવું. હવે બોધામૃત ભાગ 3માં પૂજ્યશ્રી જણાવે છે, ફરજ ન પડે ત્યાં સુધી આરી ભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. કોઈ એવી અત્યંત આવશ્યકતા નહીં આવી પડે તો આર્ય ભૂમિ છોડીને અનાર્ય ભૂમિમાં જવા યોગ્ય નથી. ફરજ ન પડે ત્યાં સુધી આર્ય ભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. અનાર્ય ભૂમિમાં સત્સંગનો દુકાળ છે. અનાર્ય ભૂમિમાં સત્સંગનો દુકાળ છે. પત્ર વ્યવહાર આદિ બંધ થઈ જવાના પ્રસંગોનો સંભવ છે. એવા વખતમાં જાણી જોઈને કેદમાં જનાર જેવી દશા હાથે કરી શા માટે વહોરી લેવી? હાથે કરીને પોતે જ વિદેશમાં જઈ અને એકાંતમાં કોઈ ત્યાં સગુવાલું હોય નહીં અને કામ કામને કામ સવારના સાંજ સુધી એક જ ત્યાં કામ છે અને લોકો બધા અનારી વૃત્તિવાળા, એના વચ્ચે કેમ રહેવા મુમુક્ષુએ? તો એટલે કે એવા વખતમાં જે આર્યભૂમિમાં આપણે રહી શકતા હોઈએ, આર્યભૂમિમાં જન્મ્યા હોઈએ, તો એને આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. કેમ કે ત્યાં જાણી જોઈને વિદેશમાં જઈ ત્યાં રહી કેદમાં જનાર જેવી દશા હાથે કરીને શા માટે વહોરી લેવી? પોતે ત્યાં જઈ ને ત્યાં મોહમાં ફસાઈ જાય, લોભને વશ એ અનાર્ય ભૂમિ છૂટે નહીં, તેવું જ હાથે કરીને શું કામ એવું કરવું? લોભને મંદ કરી આર્ય ક્ષેત્રમાં વિશેષ વસવું થાય તે હિતકારી જાણી સામાન્ય સલાહ તમે માગી તેથી જણાવી છે. તમે પૂછાવ્યું છે કે મારે વિદેશમાં જવું કે નહીં, તો અમે અમારો અભિપ્રાય જણાવીએ છીએ કે તમારો લોભ કશાયને મંદ કરી આર્ય ક્ષેત્રમાં વિશેષ રહેવું થાય તે આત્માને હિતકારી જાણી સામાન્ય સલાહ તમે માગી તેથી જણાવી છે. પછી જેમ પ્રારબ્ધ હોય તેમ બનશે. કોઈ પણ કામ કરતા પ્રથમ આત્મહિત કેટલું સદાય છે કે આત્મહિત કેટલું સદાય તેમ છે તે પણ વિચાર કર્તવ્ય છે. પછી પૈસા આબરૂ વગેરે. કોઈ પણ કામ કરતા પહેલાં આપણે આત્માનું કલ્યાણ એ વડે કેટલું સદાય છે પ્રથમ વિચારવું. પૈસા આબરૂ પછીની વાત કે ભાઈ ઘણા પૈસા મળે માટે વિદેશમાં જવું એ જ્ઞાનીઓની દ્રષ્ટિએ યોગ્ય નથી. ઓછામાં ચલાવવું
लो मंद करवो, पण आर्यक्षेत्रनो कांठो तजवणी, केम के त्यां घणी सदवृत्तिओ मोड़ी पड़ी जाय छे, अथवा एवा निमित्तो ए उत्तम वृत्तिओने पोषण माटेना त्यां नथी। माटे के छे, कोई पण काम करता पहला आत्महित केटलुं सधाय छे ए प्रथम विचार कर्तव्य छे, पछी पैसा आबरू वगैरे। आ प्रमाणे पूज्यश्री के तमे आ सलाह मांगी छे एटले मारो अभिप्राय आप्यो छे, એટલે દેશાટન કરવું નહીં, કૃપાલ કે દેશાટન કરવું નહીં। અને પહેલા 527માં એમ કે દેશાટન કરું, જ્યાં જ્ઞાની પુરુષનો જોગ હોય, વિશેષ આત્મીનું સાધન થાય તો જરૂર દેશાટન કરું। કેમ કે તીર્થ, તીર્થનો અર્થ શું છે? જેથી તરાય તે તીર્થ, સત્સંગ ગતિ ગંગા જલે સ્નાન કરે જે ભવ્ય, તેને તીર્થ તપાદીનું રહે નહીં કર્તવ્ય। ब्रह्मचार्य जी लिख्यू कि जे सत्संग मां ज्या तराय एवा साधनों निरंतर आराधना थती होय तो तेना माटे कोई तीर्थ में जवानी जरूर, तेज मोटा मोटो तीर्थ है। सत्संग गति गंगा जले स्नान करे जे भव्य, जे भव्य सत्संग रूपी गंगा जल में स्नान करे तेने तीर्थ तपादीनो रहे नहीं कर्तव्य। तीर्थ स्थान जो ज्या निरंतर यहाँ प्रवृत्ति एवं योजना करी छे કે 10 કલાકની ભક્તિ આખા વિશ્વમાં નથી, અને આવું પવિત્ર વાતાવરણ ક્યાંય ન મળે, ગમે તે તીર્થોમાં જાઓ, આ એનાથી બધા ઉતરતા છે। આપણા માટે અહીંયા જેને ગમતું હોય તેના માટે તો બહાર નુકસાન જ થાય છે, ફરવા જતા એ વાત જુદી છે, બાકી ભક્તિ સત્સંગ માટે તો ત્યાં ઉડતું નુકસાન છે। અહીંયા જેવી ભક્તિ સત્સંગ ક્યાંય નથી, આપણી વૃત્તિઓ મોડી પડી જાય છે, હરવા ફરવાની વૃત્તિ થઈ જાય છે, નામ તીર્થ નામ ભગવાનને થાય છે હરવું ફરવું। ખરેખર અંતર આરાધના કરવાની છે એવા નિમિત્તોમાં આશ્રમમાં છે એવા ક્યાંય નથી, એટલે કહ્યું। અને તીર્થ શિરોમણિ તીર્થાધિરાજ એવા અનેક વિશેષણો પૂજ્યશ્રીએ અનેક પત્રોમાં આપ્યા છે, જે આપણે નજરે દેખાય છે। આખા વિશ્વમાં ફરો, ક્યાંય એવી શાંતિ નથી, ક્યાંય એવી આરાધના નથી, ક્યાં જ્યાં મન શુદ્ધિ સહેજે બની રહે એવો યોગ ક્યાંય નથી। એટલે સત્સંગ ભક્તિ માટે બહાર જવાની જરૂર નથી, આમ બીજે ફરવા જઈએ તેના કરતાં ઠીક છે, કે તીર્થના કોઈ કાશ્મીર જાય કે માથેરાન જાય તેના કરતાં ઠીક છે, ભગવાનના મંદિરો જ્યાં હોય તો બે ઘડી આ દર્શન ભક્તિનો યોગ બને, બાકી તો બધે આજે જ્યાં જ્ઞાની નથી ત્યાં તરવાનું સાધન જ નથી। એટલે અહીંયા કે છે કે દેશાટન જ્યાં તીર્થ કે જ્ઞાની પુરુષનો યોગ હોય ત્યાં જરૂર કરું। પ્રવૃત્તિ જેવા કે સૌભાગભાઈ જેવા મુંબઈ પણ જતા હતા પ્રવૃત્તિ માટે, કૃપાલય માટે, પણ જ્યાં આત્મહિત નથી તે પ્રથમ વિચારીને પછી જ બહાર પગલું મૂકવું। પણ જે બહાર ગ્રસ્ત અવસ્થામાં રહેતા હોય, આરંભ પરિગ્રહથી ગળા બૂઢ હોય, સમય મળતો ન હોય, એટલે એમના માટે એ કંઈક છોડીને તીર્થાદિ સ્થાનોમાં જાય તો એમને સદવિચારનો અવકાશ મળે છે। બાકી અહીંયાથી કંઈ બહાર જવું, જેને અહીંયા રૂચતું હોય તેને માટે તો નુકસાનનો ધંધો છે, કેમ કે બહાર અહીંયા જેવી આરાધના થઈ શકે એમ જ નથી। હવે વાક્ય 529માં, ચોમાસે સ્થિરતા કરું, ચોમાસામાં 4 મહિના તો કે એક જ સ્થાન પર સ્થિરતા કરું, 4 મહિના વર્ષા ઋતુમાં એક સ્થાને સ્થિરતા કરું। મુનિને 4 મહિના સમા ચોમાસામાં એક ગામમાં સ્થિરતા કરવાની ભગવાનની આજ્ઞા છે। આમ તો 1 મહિનામાં એમને સ્થાન બદલવું પડે, પણ તે 4 મહિના ચોમાસામાં આખી ભૂમિ જીવાકુલ હોય છે, ઘણા જીવો હોય, ચાલવા પડવા ઘણા જીવોની હિંસા થવાની સંભાવના દેખી ભગવંતોએ આવી યોજના કરી છે। જે મુનિઓને ચોમાસામાં એક ગામમાં સ્થિરતા કરવાની ભગવાને આજ્ઞા આપી, તેમ શ્રાવક પણ વિચાર કરીને જરૂર પૂરતાં જ ગમનની છૂટ રાખી નિયમ લઈ શકે છે, કે મારે પણ 4 મહિના હતું કંઈ બહાર ન જવું, એવો નિયમ ગ્રસ્ત પણ રાખી શકે છે। કારણ ભૂમિ જીવાકુળ થયેલી હોવાથી જીવહિંસાની વિશેષ સંભાવના છે, એવું જાણી શ્રી કૃષ્ણે પણ 4 મહિના
પોતાના નગરની બહાર નહીં જવાનો નિયમ ભગવાન નેમિનાથના ઉપદેશને સાંભળીને લીધો હતો. કૃષ્ણ જેવા મહારાજા પણ કે 4 મહિના ચોમાસામાં પોતાના નગરની બહાર પણ નહીં જવું, એવો નિયમ ભગવાન નેમિનાથના ઉપદેશને સાંભળીને લીધો હતો. તેમ શ્રી કુમારપાલ રાજાએ પણ તેમના ગુરુ શ્રી હેમચંદ્રાચાર્યનો ઉપદેશ સાંભળી ચોમાસામાં 4 મહિના સુધી ચૈત્ય દર્શન ભગવાનના મંદિરમાં દર્શન કરવા જવું તથા ગુરુ દર્શન સિવાય પોતાના નગરમાં પણ ભ્રમણ ન કરવું એવો નિયમ ગ્રહણ કર્યો હતો. કુમારપાલ રાજાએ પણ હેમચંદ્રાચાર્યના ઉપદેશથી એક મંદિરમાં દર્શન કરવા જવું કે ગુરુ દર્શન સિવાય બીજું શહેરમાં પણ ફરવું નહીં 4 મહિના એવો એમણે પણ નિયમ લીધો હતો. તે પ્રમાણે ઉપદેશ પ્રસાદ ભાષાંતર ભાગ 2માં સર્વજીવોની દયા માટે કે રક્ષા માટે વર્ષા ઋતુમાં એક સ્થાને સ્થિતિ કરીને રહેવું એવો કુમારપાલ રાજાનો નિયમ, તેના ઉપર કુમારપાલ રાજાનો પ્રબંધ છે, એમનું દ્રષ્ટાંત છે કે એક વખતે પાટણમાં શ્રી હેમચંદ્રાચાર્યે કુમારપાલ રાજાની પાસે છઠ્ઠા વ્રત વિશે આ પ્રમાણે કહ્યું કે હે રાજેન્દ્ર, વિવેકી પુરુષોએ સર્વદા જીવદયાને માટે છઠ્ઠું વ્રત ગ્રહણ કરવું, તેમાં પણ વર્ષાકાળમાં તો વિશેષપણે ગ્રહણ કરવું. દિશા પરિમાણ એટલે છઠ્ઠું વ્રત ગ્રહણ કરવું અને તેમાં પણ વર્ષા ઋતુમાં તો વિશેષ એમાં મર્યાદા ઓછી કરવી. કહ્યું છે કે દયાર્થમ સર્વજીવાનામ વર્ષા સ્વેકત્ર સંવસેત, એટલે સર્વજીવોની દયાને માટે વર્ષા ઋતુમાં એક સ્થાને જ રહેવું. પૂર્વે શ્રી નેમી પ્રભુના ઉપદેશથી શ્રી કૃષ્ણે પોતાના નગરની બહાર નહીં જવાનો નિયમ લીધો હતો. આ પ્રમાણે સાંભળી ચૌલુક્ય સિંહ કુમારપાળે પણ એવો નિયમ લીધો કે સર્વ ચૈત્યોના દર્શન કરવા જવું અને ગુરુને વંદન કરવા જવું તે સિવાય પ્રાય નગરમાં પણ હું ભમીશ નહીં, એવો આ નિયમ સર્વત્ર પ્રખ્યાત થઈ પ્રસરી ગયો કે કુમારપાલ રાજા પણ નેમિનાથ ભગવાન પાસે પહેલાં તો વાત સાંભળી હેમચંદ્રાચાર્ય પાસે કે નેમિનાથ ભગવાનના ઉપદેશથી કૃષ્ણે આવો નિયમ લીધો હતો, તો પછી આ કુમારપાલ રાજાએ પણ એવો નિયમ લીધો કે હું પણ મંદિર કે ગુરુવંદન સિવાય બહાર ક્યાંય જઈશ નહીં 4 મહિના. હવે આ વાત સર્વત્ર જગતમાં પ્રખ્યાત થઈ ગઈ એટલે શું થયું કે આ નિયમની વાર્તા બાતમી દ્વારો દ્વારા ગિજનીના રાજા શક્યવનપતિ બાદશાહના જાણવામાં આવી કે હવે એ બહાર તો નીકળવાના નથી કુમારપાલ 4 મહિના. એટલે આ મુસલમાન બાદશાહ ગિજનીના રાજા શક્યવનપતિ બાદશાહના જાણવામાં આવી, તેથી તત્કાલ ગુર્જર દેશની સમૃદ્ધિ ગ્રહણ કરવાને માટે અને એ દેશને ભાંગવાને યવનપતિએ ચઢાઈ કરી કે હવે રાજા તો બહાર આવશે નહીં 4 મહિના, એટલે કે બસ આ ગુર્જર ઉપર આપણે ચઢાઈ કરીને એનું રાજ્ય લઈ લઈએ, એ તો બહાર નીકળશે જ નહીં, નિયમ છે. આ વૃત્તાંત ચર લોકોથી જાણી ગુર્જરપતિ કુમારપાલ મંત્રી સહિત મોટી ચિંતામાં પડ્યા. હવે કુમારપાલે વિચાર કર્યો કે હવે શું કરવું, હું તો બહાર નીકળી શકું નહીં. મંત્રી પણ ચિંતામાં પડ્યા કે હવે શું કરવું, આ એ મુસલમાન બાદશાહ તો ચઢાઈ કરીને આવી ગયો, કરું શું. પછી ઉપાશ્રય આવી, ગુરુને કહ્યું કે ભગવાન, જો હું તે યવનપતિની સામે નહીં જાઉં તો તેથી દેશનો ભંગ તથા લોકોને પીડા થશે, હવે હું એ જ રાજાનો સામનો નહીં કરું યવનપતિનો, તો આ ગુર્જર દેશ ભાંગી જશે અને લોકોને અનેક પ્રકારની પીડા ઉત્પન્ન થશે, અને જો જાઉં તો મારા નિયમનો ભંગ થાય છે. 4 મહિના બહાર નહીં નીકળવું એવો નિયમ લીધો, હવે કરવું શું, નહીં જાઉં તો દેશનો ભંગ, લોકોને પીડા, અને જાઉં તો નિયમનો ભંગ. ત્યારે ગુરુ હેમચંદ્રાચાર્ય બોલ્યા, હે રાજન,
તમે આરાધેલો ધર્મ જ તમારી સહાય કરશે, તમે આરાધેલો ધર્મ જ તમારી સહાય કરશે, માટે ચિંતા કરશો નહીં. આ પ્રમાણે રાજાને ધીરજ આપીને હેમચંદ્રાચાર્ય પદ્માસન લગાવી કોઈ ઈષ્ટ દેવતાનું ધ્યાન ધરવા બેઠા. એક મુહૂર્ત વ્યતીત થયું, તેવામાં તો આકાશમાંથી એક પલંગ ઉતરતો દીઠો. એ પલંગમાં એક પુરુષ સૂતો હતો. તે ઉઠીને ગુરુની આગળ ઊભો રહ્યો, પલંગ આવ્યો એટલામાં તો ઉડતો, અને એક માણસ સૂતો તે ઉઠીને ગુરુ આગળ ઊભો રહ્યો હેમચંદ્રાચાર્ય આગળ. ત્યારે રાજાએ પૂછ્યું, આ કોનો પલંગ છે? ત્યારે ગુરુએ જે હતું તે યથાર્થ કહ્યું. તે પલંગમાં સૂતેલો પુરુષ યવનપતિ બાદશાહ હતો. શ્રી હેમચંદ્રાચાર્ય ધ્યાન ધર્યું કે દેવે એનો પલંગ જ ઉપાડીને અહીંયા લાવી દીધો, એને સૂતેલો અહીંયા લાવી દીધો. હવે તે પલંગમાં સૂતેલો એ ઉઠીને આસપાસ જોતા વિચારમાં પડ્યો રાજા બાદશાહ કે તે સ્થાન ક્યાં ગયું કે જ્યાં મારું સૈન્ય છે, હું ક્યાં આવી ગયો, આ ધ્યાન ધરનાર કોણ છે, અને વળી આ રાજા પણ કોણ છે, બાજુમાં કુમારપાલ રાજા ઉભેલા આ પણ કોણ છે, ઇત્યાદિ ચિંતવન કરતો જોઈ અને આચાર્ય હેમચંદ્રાચાર્ય બોલ્યા, હે યવનપતિ, તું શું વિચાર કરે છે? જે પૃથ્વી ઉપર પોતાના ધર્મનો એક છત્ર ઐશ્વર્ય ધારણ કરે તેને દેવતા પણ સહાય કરે છે. આ રાજા પૃથ્વી પર ધર્મનો એક છત્ર ઐશ્વર્ય ધારણ કરે છે અથવા પોતે છે તેને તો કે દેવતાઓ પણ સહાય કરે, માટે જો તારે સ્વહિત કરવું હોય તો દેવતાઓ પણ જેની શક્તિનું ઉલ્લંઘન કરી શકતા નથી એવા આ વજ્ર પંજરરૂપ ધર્માત્મા રાજાને શરણે જા. જો તારે હવે આ જીવિત જીવવાની ઈચ્છા હોય તો આ વજ્રનું પિંજર જેની રક્ષા કરે એવા રાજાને તું શરણે જા, એમ હેમચંદ્રાચાર્ય કહ્યું. ત્યારે તત્કાલ યવનપતિ ભય, ઉદ્વેગ અને લજ્જાને પ્રાપ્ત થયો. પછી આચાર્યને પ્રણામ કરી શ્રી કુમારપાલ રાજાને નમ્યો અને બોલ્યો, તે બાદશાહ બોલ્યો કુમારપાલ રાજાને કે હે રાજન, મારા અપરાધને ક્ષમા કરો, આજથી હું યાવત જીવન તમારી સાથે સંધિ કરીશ, અત્યારે મારા જીવની રક્ષા કરો, જાણે મને મારી નાખશે તો, હમણાં તો મારા પ્રાણ બચાવો, હું આજીવન યાવત જીવિત ત્યાં સુધી તમારી સાથે સંધિ કરીને રાખીશ, જગત જીવ પાલક એવા તમારા બિરુદને સત્ય કરો. પ્રથમ તમારું પરાક્રમ મેં સાંભળ્યું હતું પણ તે ભૂલી જઈને હું અહીં આવ્યો, હવે કદી પણ તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીશ નહીં, હવે તમારી આજ્ઞાને કદી નહીં ઓળવું, તમારું કલ્યાણ થાઓ અને મને મારા આશ્રમમાં પહોંચાડો, મને મારા ઘરે પહોંચાડો, જ્યાં અમે સ્થિતિ કરીને ઉભા રહ્યા ત્યાં અમને ઘર ભેગા કરો, હું આજીવન તમારી આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરું. ત્યારે તે રાજર્ષિ કુમારપાલ બોલ્યા, હે યવન, જો તું તારા દેશમાં 6 મહિના સુધી અમારી પ્રવર્તાવે તો હું છોડું. 6 મહિના સુધી તારા દેશમાં ક્યાંય પણ હિંસા ન થાય, અમારી પ્રવર્તાવે તો હું છોડું. તારે મારી એટલી આજ્ઞાનો અમલ કરવો તે જ મારી ઈચ્છા છે, બીજું મારે કંઈ જોઈતું નથી, બસ જીવોની રક્ષા થાય, 6 મહિના સુધી તારા રાજ્યમાં ક્યાંય હિંસા થવી નહીં જોઈએ, બસ એટલી મારી ઈચ્છા છે. બલાત્કારથી કે છલથી પણ જીવ રક્ષા કરવા કરાવવી એવો મારો નિશ્ચય છે, અને એમ કરવાથી મને અને તને બંનેને પુણ્ય લાભ થશે. કોઈ ન માને તો બલાત્કારથી પણ જીવોની રક્ષા કરાવવી, છળથી પણ કરાવવી, પણ જીવોને બચાવવા એવો મારો દ્રઢ નિશ્ચય છે, અને એમ તું કરીશ તો એમાં તને લાભ છે ને મને લાભ છે.
यवन राज आवूं ते बलिष्ठ राजा नु वचन उल्लंघन करवाने असमर्थ थयो नहीं, उल्लंघन करवाने समर्थ थयो नहीं, एले एने मानी करी वात। पछी कुमारपाले तेने पोताना महल में लई गयो। कुमारपाल तेने पोताना महल में लई गया अने त्रण दिवस सुधी राखी घणो सत्कार करी, जीवदयानी शिक्षा आपीने पोताना आप्तजननी साथे तेने सांके पहुंचाड्यो। पोताना पछी अने हा भरी के हूँ जरूर रक्षा करी, छ महीना सुधी अमारी पड़ा वगड़ावीश। त्यारे पोताना राज्य में लई गयो, महल में त्रण दिवस सुधी त्यां राख्या, यवन राजा ने राख्यो अने साथे जीवदयानी शिक्षा आपी के जीवना प्राण लेवाथी केटलुं दुख उत्पन्न थाय वगैरे कह्युं, अने साथे पाथा पोताना सेवको मोकल्या। અને એ કુમારપાલના સેવકો ગિજનીમાં જઈ છ મહિના સુધી જીવ રક્ષા કરાવી અને યવનપતિ આપેલી અશ્વ વગેરેની ભેટો લઈને કુમારપાલની પાસે પાટણમાં આવ્યા અને તે વાર્તા કહીને ચૌલક્ય પતિને આનંદ પમાડ્યો। એટલે આ પ્રમાણે સર્વ રાજાઓએ કે મુનિઓએ સ્તુતિ કરેલા માર્ગમાં ચાલનારા કુમારપાલ રાજાએ સેંકડો કષ્ટ ભોગવીને પણ છઠ્ઠા વ્રતનું પાલન કર્યું। એટલે ચાર મહિના હું રાજમહેલ કે ચૈત્યવંદન કે ગુરુવંદન સિવાય ક્યાંય ભ્રમણ કરીશ નહીં એવો નિયમ લીધો, તો તેનું ખરેખર પાલન કર્યું। અને ઉપર બીજો રાજા આનો લાભ લેવા ચઢાઈ લઈને આવી ગયો, તો પણ એમના પુણ્ય બળે વ્રત ના બળે એ પણ નિવારણ થયું। એટલે હેમચંદ્રાચાર્ય પણ શું કહ્યું કે તમારો હે રાજા, તમારો ધર્મ જ તમને તમારી રક્ષા કરશે, તો એમ જ થયું। એમને ધ્યાન ધર્યું તો દેવે આવીને એને જ ઉપાડીને ત્યાં લાવી દીધો। આ પ્રમાણે સાચા અંતકરણથી જે આરાધના કરશે તેનું ફળ અવશ્ય મળશે। 528મું વાક્ય પૂરું થયું। હવે વાક્ય 530માં, સભામાં પાન ખાવું નહીં, સભામાં પાન ખાવું નહીં। રાજસભા હોય કે ધર્મની સભા હોય કે ભક્તિમંડળની સભા હોય અથવા જ્યાં વડીલો બેઠા હોય ત્યાં પાન વગેરે ખાવું નહીં। તેમ કરવાથી મોટા પુરુષોનો અવિનય થાય, મર્યાદા ધર્મનું ઉલ્લંઘન થાય તથા પોતાની અયોગ્યતાનું પણ પ્રદર્શન થાય। માટે સભા વગેરે ઉત્તમ સ્થાનોમાં પાન વગેરે ખાવું નહીં। ઉપદેશામૃત ભાષાંતર ભાગ 2માં આના વિશે જણાવે છે કે તાંબુલ એટલે પાન, સોપારી, કાથો વગેરે સ્વાદિષ્ટ દ્રવ્ય, તેમાં પત્ર તે નાગરવેલ વગેરેના સમજવા, નાગપલ્લી પત્ર હંમેશા જલથી ભીંજાયેલા રખાય છે, આ જે પાન ખાઈએ છીએ આપણે પાન બીડા, તે પાનને હંમેશા પલાળીને જ રાખવા પડે, એટલે નાગપલ્લી આ પત્ર નાગરવેલના એને હંમેશા જલથી ભીંજાયેલા રખાય, તેથી તેમાં લીલ જામે, ફૂગ બાજે, કંથુઆ તથા ઈંડા પ્રમુખ ઘણા જીવોની ઉત્પત્તિ થાય છે અને તે જીવોની બિચારા નિરપરાધી જીવોની વિરાધના થાય છે। તેથી જે પાપ ભીરુ પુરુષો છે તે તો તેનો રાત્રે ઉપયોગ કર્યા કરતા નથી, તેમ છતાં જો ઉપયોગ કરે તો દિવસે પણ સારી રીતે શોધીને એનો ઉપયોગ કરે છે, બાકી કરવા યોગ્ય જ નથી, કેમ કે જ્યાં ઘણા જીવોની હિંસા હોય તે વસ્તુ ખાવા યોગ્ય નથી। હવે શ્રી પ્રજ્ઞાપના સૂત્રમાં આના વિશે કહે છે કે વનસ્પતિમાં જ્યાં એક બાદર પર્યાપ્ત જીવ હોય ત્યાં તેની નિશ્રાએ પ્રત્યેક વનસ્પતિમાં અપર્યાપ્ત જીવ સંખ્યાતા અથવા અસંખ્યાતા હોય, અને સાધારણ વનસ્પતિમાં તો નિયમાં અનંતા જીવો ઉત્પન્ન થાય છે। એવી રીતે નાગરવેલના એક પાન વગેરેમાં અસંખ્ય જીવો હણાય છે અને તદ આશ્રિત લીલ ફૂલના
હોય, લીલ ફૂગ વગેરે હોય તો અનંત જીવો ભણાય છે. તેથી તેનો અવશ્ય નિયમ એટલે ત્યાગ કરવો. એટલે કૃપાલદે કહે, સભામાં પાન ખાવણી, સભા મધ્ય ખાય તો વિશેષ અયોગ્ય છે, માટે ગમે ત્યાં તો ખાવું જ નહીં, એથી હોઠ લાલ થાય. અને આવી આટલી બધી હિંસાનું શાસ્ત્રમાં વર્ણન છે તો બનતા સુધી એનો ત્યાગ કરવો. હિત શિક્ષાના રાસનું રહસ્યમાંથી જણાવે છે, પાન સડેલ કે કોવાયેલ હોય તો પણ તેને ખાનારા તેટલો ભાગ કાઢી નાખી ખાતા અચકાતા નથી. ક્વચિત પ્રાણહારી જંતુ પણ તેના ડીટના મૂળમાં ઉત્પન્ન થાય છે. તેથી પાન ખાવામાં અનેક પ્રકારની સાવચેતી રાખવાયું છે. ડીટામાં જો એવો નાનો સર્પ કહેવાય, કોઈ આવું જીવ જો ખાવામાં આવે તો માણસ મરી જાય. પ્રાણહારી જંતુ પણ તેના ડીટના મૂળમાં ઉત્પન્ન થાય છે. તેથી પાન ખાવામાં અનેક પ્રકારની સાવચેતી રાખવા યોગ્ય છે. પાનની અણી ખાવાથી પરસ્પર વિરોધ ઉત્પન્ન થાય છે. મધ્યની નસ ખાવાથી લક્ષ્મીની હાનિ થાય છે. બીટ ખાવાથી આયુષ્ય ઘટે છે. અને રાત્રે મોઢામાં પાન રાખીને સુવાથી મુખરોગ થાય છે તથા બુદ્ધિનો નાશ થાય છે. તેથી પાન આખું ખાવું નહીં, તેમ તેની નસો રાખીને પણ ખાવું નહીં, પણ બિલકુલ ખાવું જ નહીં, એટલે કોઈ પ્રકારની ઉપાધિ જ ઊભી ન થાય. આ પ્રમાણે વાક્ય 530મું પૂરું થયું. હવે વાક્ય 531મું, સ્વ સ્ત્રી સાથે મર્યાદા સિવાય ફરવું નહીં. પોતાની સ્ત્રી સાથે મર્યાદા સિવાય ફરવું નહીં, એટલે વર્તમાન દુષ્યમ કાળમાં મર્યાદા ધર્મનો લોપ થઈ ગયો છે. પોતાની સ્ત્રી સાથે જનસમૂહમાં કેટલી મર્યાદાપૂર્વક વર્તવું જોઈએ તેનું પણ જીવને ભાન નથી. દિવસે દિવસે આ અવસરપીણી કાળમાં મોહની વૃદ્ધિ થતી જોવામાં આવે છે. માટે જ્ઞાની પુરુષના વચનો દ્વારા મોહને મંદ કરી, લોકોમાં પોતાના મોહનું પ્રદર્શન ઘટાડી, સ્વસ્ત્રી સાથે મર્યાદા સહિત હરવા ફરવાનું રાખવું, જેથી પોતાનો મોહ જળવાય અને ધાર્મિક દ્રષ્ટિએ મર્યાદા ધર્મ પાળતા જીવને પુણ્યબંધનું કારણ પણ થાય. માટે સ્વસ્ત્રી સાથે મર્યાદા સિવાય ફરવું નહીં. નહીં મર્યાદા ધર્મ તોય નહીં વ્યાકુળતા, જુઓ પ્રભુ મુજ કર્મ. આમાં આ કાળમાં તો કોઈ મર્યાદા જ નથી. આવા નહીં જોવા યોગ્ય દ્રશ્યો ટીવીમાં આવે, પિતા પુત્ર બધા સાથે બેસીને જુએ, એટલે ત્યાં મર્યાદા ક્યાં રહી? દિવસે દિવસે દેશનું પતન છે, કેમ કે આ કાળ જ એવો છે. હુંડા ઉતરતો કાળ છે, ભગવાન પહેલેથી જ કહી ગયા. તો આવા ભયંકર મોહમય યુગમાં કેમ રહેવું અને આપણા આત્માને કે જીવનને કેમ નિર્મળ રાખવું? એ આપણે આ મર્યાદા ધર્મ સાચવીએ તો આપણું કલ્યાણ થઈ શકે એમ છે. બાકી બીજાનું કંઈ વિચારવાથી કોઈ લાભ નથી. હવે વાક્ય 532મું, ભૂલની વિસ્મૃતિ કરવી નહીં. ભૂલની વિસ્મૃતિ કરવી નહીં એટલે આપણાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો ભૂલી જવું નહીં, પણ અવસરે તેની સ્મૃતિ કરી પશ્ચાતાપ કરીને ફરી તેવી ભૂલ થાય નહીં એવી કાળજી રાખવી જોઈએ. એકવાર ભૂલ થઈ ગઈ પણ પછી ફરીથી એવી ભૂલો થાય નહીં તેની કાળજી રાખવી જોઈએ. એના વિશે દ્રઢ પ્રહારી ચોરનું દ્રષ્ટાંત છે. જેમ કે દ્રઢ પ્રહારી ચોરે જીવોની ઘણી હત્યાઓ કરી, અંતે એક ઘરમાં એક બ્રાહ્મણીને મારી, એની રક્ષા માટે બ્રાહ્મણ આવ્યો તેને પણ માર્યો,
એના બાળક આવ્યા તો બાળકને માર્યો, એના આંગણામાં ગાય બાંધેલી હતી એ પણ એનું છોડી આલાન બંધ અને એની સામે થઈ તો એને પણ મારી, તો એ ગર્ભણી હતી તો એના પેટમાંથી વાછરડું બહાર પડી ગયું ને એ તરફ હતું જોઈ, અને એ દ્રઢ પ્રહારીના મનમાં ઘણા વિચારો આવવા લાગ્યા, કેમ કે મૂળે એ જાતે બ્રાહ્મણ જ હતો. તે તરફડતું બચ્ચું ગાયનું જોઈ પોતાના ઘાતકી કૃત્યોની તેને સ્મૃતિ આવી અને વિચાર્યું કે ઓહો, મેં સર્વ પ્રકારની મોટી હત્યાઓ કરી છે, બ્રાહ્મણ હત્યા, બ્રહ્મ હત્યા, સ્ત્રી હત્યા, બાળ હત્યા, ગૌ હત્યા, મોટી મોટી જે હત્યાઓ કહેવામાં બધી કરી છે, હવે આ પાપથી હું કેવી રીતે છૂટી શકીશ, એટલે છૂટવા માટે પહાડ ઉપરથી હવે પડતું મૂકું, એ સિવાય કોઈ ઉપાય એને જણાયો નહીં. એ તેમ પહાડ પરથી પડતું મૂકવા જતાં મુનિ ભગવંતે તેને દીઠો અને બોલાવીને કહ્યું કે દોસ્તી, છૂટવાનો આ ઉપાય નથી, આપઘાત એ ઉપાય નથી, પણ તું જો દીક્ષા લઈ આરાધના કરે તો જરૂર છૂટી શકાય, વગેરે ઉપદેશ સાંભળી તેણે મુનિ ભગવંત પાસે દીક્ષા લીધી. પછી એવો અભિગ્રહ કર્યો કે જ્યાં સુધી મારા દોષોની સ્મૃતિ રહેશે ત્યાં સુધી આહાર પાણી ગ્રહણ કરીશ નહીં. કૃપાલ કે ભૂલની વિસ્મૃતિ કરવી નહીં. દ્રઢ પ્રહારીએ પણ એવો નિયમ લીધો કે જ્યાં સુધી મેં કરેલા દોષોની મારા મનમાં સ્મૃતિ રહેશે ત્યાં સુધી હું આહાર પાણી પણ લઈશ નહીં. એવો અભિગ્રહ લઈને શહેરના ચારે દિશાઓમાં આવેલ ચારે દરવાજા પાસે 1.5 મહિના સુધી ધ્યાનમાં સ્થિતિ કરી. આપણે જેમ કેમ એક મુખ્ય ગેટ છે સ્ટેશન સામે, તે એવા ચારે દિશામાં ચાર દરવાજા એ શહેરના હતા. પ્રત્યેક દરવાજે 1.5 મહિનો સુધી બેઠો. ત્યાં લોકોએ પથ્થર વગેરેથી મારીને ખૂબ એની કદર્થના કરી, ખૂબ દુઃખ આપ્યું, છતાં પોતે સંભાવમાં રહી પોતાની જ કરેલી ભૂલનું ફળ જાણી બધું સહન કર્યું. તેનું ફળ શું આવ્યું તો કે 6 મહિનાના અંતે શ્રેણી માંડીને કેવળ જ્ઞાન પામ્યા. એ દ્રઢ પ્રહારી કેવળ જ્ઞાન પામી ગયો 6 મહિનાની આરાધનાથી. આમ પોતાની કરેલી ભૂલોની વિસ્મૃતિ કરું નહીં, પણ વારંવાર કરેલ પાપનો પશ્ચાતાપ કરી આત્માની શુદ્ધિ કરું. ભૂલો થઈ જાય, માણસ માત્ર ભૂલને પાત્ર છે, પણ એકવાર ભૂલ થઈ ગઈ ખ્યાલમાં આવી જાય તો એનો પસ્તાવો કરે, પશ્ચાતાપ કરે અને ફરી નવી ભૂલ થવા ન દે, ધ્યાન રાખે, કાળજી રાખે તો જે સુધરી શકે. અને ભૂતકાળ કી ક્ષમા સફળ જબ હોય ભવિષ્ય કી પ્રતિજ્ઞા. ભવિષ્યમાં ન કરે તો એક વાર માફ થાય, બે વાર કંઈ વારંવાર માફી ન મળે. આમ કૃપાલદેવ કહે ભૂલની વિસ્મૃતિ કરવી નહીં, અર્થાત ભૂલોને સ્મૃતિમાં રાખીને ફરી નવી ભૂલ એ પ્રકારની થાય નહીં તેની કાળજી રાખવી. હવે વાક્ય 533મું. એમાં એમ કહ્યું છે કૃપાલદેવે લખ્યું, કમ કમ કલાલ સોનીની દુકાને બેસવું નહીં. કમ એટલે કંજૂસ, કલાલ કલાલ એટલે દારૂ, દારૂના પીઠા હોય જ્યાં દારૂ વેચાતો હોય એ દુકાને બેસવું નહીં, અને સોનીની દુકાને બેસવું નહીં, જે સોનાના દાગીના ઘડતો હોય એની દુકાને પણ બેસવું નહીં. કૃપાલદેવ લખ્યું કમ એટલે કંજૂસ, કલાલ એટલે દારૂનું પીઠું, અને સોનીની દુકાને બેસવું નહીં. કંજૂસ વ્યક્તિની દુકાને બેસવાથી આપણામાં પણ કંજૂસપણાના સંસ્કાર પડે, સંગ જેવો રંગ લાગે છે. કંજૂસ વ્યક્તિનો વધારે સંગ હોય તો આપણે પણ
कंजूस देवा थता जाइए, तेमज उदार व्यक्ति वाला पासे बेसवा थी अपना मां पण उदारतानो गुण प्रवेशे, एने दान आपतो के उदार वृत्ति जो अपना में ही उदारता आवे, पण कंजूस व्यक्ति पासे बेसे तो पोते पण तेवो थाय, केम के जेवो संग तेवो रंग जीवने लागे छे। हवे कलालनी दुकाने बेसवाथी शुं थाय, तो के धीरे धीरे पोते पण दारू पीतो थई जाय, ते व्यसनीओना भेगा थवानुं स्थान छे, त्यां कुसंगतिनो रंग झड़पती लागे छे। सोनीनी दुकाने बेसवाथी कोई दिवस कीमती वस्तु खोवाई जाए तो अपना ऊपर पण शंका उपजे अने ते चिंतानुं कारण थई पड़े छे। कोई सोनीनी दुकाने बेसीए अने कंई खोवाई गयुं, कंई आगू पाछू थई गयुं, तो सोनी ने शंका थाय कि आने ज लीधुं हशे, नहीं तो गयुं क्यां। जे मेहता रजमणि ए तो वरवा माटे गयेला अने पेलो क्षणिक राजा ना जवला घड़तो हतो पूजा माटेना, हवे मुनि ने वरवा माटे कंई अंदर लेवा गयो सामग्री, तेटलामां तो कोंच पक्षी आवीने ए जवो सोनाना एने जाने खावा एम जाना ज सेम करीने तो चगी लीधा एने बधा, ए तो ऊपर चढ़ी गयो। जेवो सोनी बहार आव्यो जुए क्या गया क्या आ मुनि उभा एने ज लीधा छे, बोलो लीधा छे तमे। हवे मुनि बोले एमने खबर छे कि पेलो पक्षी लई गयो, पण ए जो पक्षीनुं नाम ले तो एने मारी नाखे, એટલે એને દુઃખ ના આપવા ખાતર પોતે મૌન રહ્યા, પોતે તો કંઈ લીધા નથી, એટલે એ જાણ્યું કે બસ એણે જ લીધા છે, આ બોલતો નથી એણે જ લીધા, એટલે એને ચામડું પલાળી અને માથામાં વીંટીને તડકે નાખી દીધા મુનિને। મુનિ તો આવેલો ઉપસર્ગ ક્ષમતાએ સહન કરે પરિષદ, એ ઉપસર્ગને મુનિએ ક્ષમતા ભાવે સહન કરી, ધીમે ધીમે એ ચામડું જેમ જેમ સુકાતું ગયું તેમ એમનું માથાની નસો ફાટતી ગઈ, અંતે એમનો ત્યાં દેહત્યાગ થાય છે અને પોતે સમાધિમણ સાધીને કેવળનાન કરીને કેવા કંઈ ઉત્તમ અથવા મોક્ષે જાય છે। એમ કહેવાનો આશય કે સોનીની દુકાને બેસવું નહીં, નહીં તો આપણા પર શંકા જાય અને વળી ઉપાધિ આવી પડે। તેમજ આ કલાલ એટલે દારૂના પીઠાની દુકાને, અથવા આજ તો ઘર ઘર દારૂ સામાન્ય થઈ ગયા આવા અનાર્ય દેશમાં, તો એટલે આવા લોકોની સંગતિ જ રાખવી નહીં, એને તો સામાન્ય ગણે છે વિદેશોમાં। હિન્દુસ્તાનમાં પણ એવી સંસ્કૃતિ દિવસે દિવસે વધારે પ્રસરી રહી છે, માટે આવા લોકોનો સંગ જ ન રાખવો, કેમ કે સંગ જેવો રંગ મોડે વેલે પણ લાગે છે। વેપાર નિમિત્તે પણ જેમ મને તેમ કામ પ્રયોજન, પણ ખાવા પીવાનો કંઈ પણ એમનાથી એમની સાથે રાખવું ન જોઈએ, એમ ગાંધીજીના પત્રમાં કૃપાલદેવે જણાવ્યું છે। એમને મુસલમાનો સાથે બી કંઈ પરિચય પડતો તો કે ત્યાં કંઈ ખાવા જેવું નથી, તેમ આપણે પણ જેમ મને તેમ આવા લોકો એ અનાર્ય ભલે આર્ય દેશમાં રહેતા પણ એની વૃત્તિઓ અનાર્ય જેવી હોય, દારૂ માંસ આદિનો વ્યવહાર હોય એવા પુરુષો સાથે સંગ રાખવો નહીં। એટલે કૃપાલ કે કમ કલાલ સોનીની દુકાને બેસવું નહીં, માટે મહાપુરુષોના કહેવાથી ઉપરોક્ત જણાવેલ કંજૂસ કલાલ કે સોનીની દુકાને બેસવું નહીં, શ્રી જૈન હિતોપદેશ ગ્રંથમાં જણાવે છે કે જેવો સંગ તેવો રંગ, એ ન્યાય હીણાની સોબતે હિનપતા આવે અને ઉત્તમની સંગતે ઉત્તમતા આવે। હીણ માણસોની સંગતિ આપણામાં હિનપણું આવે અને ઉત્તમ પુરુષોના સંગતિ ઉત્તમતા આવે। શું ગંગાનું શુદ્ધ મિષ્ટ જળ પણ જળધીમાં ભળવાથી લૂણપણું નથી પામતું? ગંગાનું શુદ્ધ પાણી હોય પણ જ્યારે સમુદ્રમાં ભળે ત્યારે પણ ખારું થઈ જાય છે। સમુદ્રનો સંગ કર્યો કે ગંગાનું શુદ્ધ મિષ્ટ મીઠું જળ પણ લૂણવાળું થઈ જાય છે, પીવાને યોગ્ય પછી રહેતું નથી, તેમજ અન્ય સ્થળથી આવેલું જળ ગંગાના પવિત્ર જળમાં ભળવાથી શું તેની તેવી મહિમાને નથી પામતું?
પમે છે, ભલે બીજું ગંદુ પણ આવીને પાણી ગંગાજળમાં ભળી જાય ગંગા નદીમાં, તો એને મહિમાને લીધે એને પણ એ પણ પવિત્ર ગણાય છે. માટે સાણા પુરુષોએ કુસંગ સર્વથા તજી સદા સુસંગતિ જ સેવવી યોગ્ય છે. માટે વિચારવાન પુરુષોએ કુસંગતિનો ત્યાગ કરીને હંમેશા સત્સંગતિ જ કરવી, એ જ યોગી છે. ઉપદેશ પ્રસાદ ભાષાંતર 4માં એના વિશે એક દ્રષ્ટાંત છે કે નીચ માણસો સાથે કદી સંગ કરવો નહીં, નહીં તો મરણ પણ થાય. એના વિશે હંસ અને ઘુવડનું દ્રષ્ટાંત છે. કોઈ એક વનમાં પદ્મ સરોવરમાં મંદરક્ત નામનો હંસ રહેતો હતો. ત્યાં એક વખત કોઈ ઘુવડ આવ્યો. તેને હંસે પૂછ્યું કે તું કોણ છે અને આ વનમાં ક્યાંથી આવ્યો? ત્યારે ઘુવડ બોલ્યો કે તમારા ગુણ સાંભળીને હું તમારી સાથે મિત્રતા કરવા આવ્યો છું. એમ કહેવાતી હંસે તેને પોતાની સાથે રહેવા દીધો. અનુક્રમે ક્રીડા કરતા મિત્રતા થઈ. પરંતુ હંસે મનમાં વિચાર ન કર્યો કે કલ્યાણને ઈચ્છનાર પુરુષે નીચનો પરિચય કરવો નહીં. કહ્યું છે કે નીચ સરી સજો કીજે સંગ, ચડે કલંક હોય જસ ભંગ, હાથ અંગાર ગ્રહે જો કોય કે દાઝે કે કાળો હોય. નીચ સરીખા લોકોનો સંગ કરવામાં આવે તો કાં તો કલંક ચડે અને કાં જસ ભંગ, કાં મૃત્યુ પણ થઈ જાય. હાથ અંગાર ગ્રહે જો કોઈ, હાથમાં જે અંગારો ગ્રહણ કરે તો કાં તો દાઝે કાં કાળો હોય. નીચ સરીસ નીચ સરખા, નીચ સરીસ જો કીજે સંગ, ચડે કલંક હોય જસ ભંગ, હાથ અંગાર ગ્રહે જો કોઈ કે દાઝે કે કાળો હોય. પછી એક દિવસ શું થયું, ઘુવડ હંસની રજા લઈને પોતાના સ્થાને ગયો. તે વખતે હંસને પણ કહ્યું કે તમારે પણ એક વખતે અમારા મારા સ્થાને આવવું. સમજવા માટે દ્રષ્ટાંત છે. પછી હંસ પણ એક વખત ઘુવડને સ્થાને ગયો, પણ તેને જોયો નહીં. ઘણે સ્થાને શોધ કરતાં કોઈ વૃક્ષના કોટરમાં તેને બેઠેલો દીઠો. તેને હંસે કહ્યું કે ભાઈ જરા બહાર આવ, હું હંસ તને મળવા આવ્યો છું. ત્યારે ઘુવડ એમ બોલ્યો કે હું દિવસે બહાર નીકળવા શક્તિમાન નથી, માટે તું અહીં રહે, ઘુવડને દિવસે દેખાય નહીં. ઘુવડ જ કે ગુજરાતીમાં ઉલ્લુ, હા ઘુવડ જ કે ઉલ્લુ હિન્દીમાં કહે, તો એને દિવસે દેખાય નહીં. એટલે હંસને કહ્યું તું અહીંયા જ અહીંયા રહે, રાત્રે આપણે મળીશું અને રાત્રે ગોષ્ઠી કરીશું. પછી રાત્રે બંને જણ મળ્યા, કુશલ વાર્તા કરી. તે રાત્રે હંસ તેની સાથે સૂતો અને તે વૃક્ષ નીચે રાત્રે એક સાર્થબા રાત્રિવાસો ત્યાં રહ્યો હતો, કોઈ મુસાફર. તે પાછળની પાછલી રાત્રે ત્યાંથી સવારના વહેલો ચાલવા શરૂ કર્યું, ચાલવાની તૈયારી કરી કે તે વખતે ઘોડે મોટા વિસ્તારથી શબ્દ કર્યો. મોટા અવાજથી એ ઘુવડ બોલી ગયો, મોટો અવાજ કર્યો ને પછી ઝાડના કોટરમાં બેસી ગયો. બોલીને બેસી ગયો અને હંસને ત્યાં જ રહેવા દીધો. હવે ઘુવડનો શબ્દ સાંભળી સાર્થવાન એક રોજ ચડ્યો. તેથી તે અપશુકનની નિવૃત્તિ કરવા માટે તેણે શબ્દવેદી બાણ માર્યું. તે વાગવાથી હંસ મૃત્યુ પામ્યો. માટે નીચ સાથે કદી મિત્રતા કરવી નહીં. અવાજ કર્યો પોતે, તો પોતે કોટરમાં બેસી ગયો અને એને કે મારે અપશુકન થયા અને ત્યાંથી પ્રયાણ કરવું છે, એટલે એને બાણ માર્યું શબ્દવેદી, એટલે હંસને વાગ્યું, હંસ મરી ગયો. માટે નીચ લોકો સાથે કદી મિત્રતા કરવી નહીં. એટલે કૃપાલ કે કમ કલાલ સોનીની દુકાને બેસવું નહીં. આ પ્રમાણે વાક્ય 533માં પૂરું થયું. વિશેષ આપણે આવતીકાલે.